નમસ્કાર દર્શક મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલની ગૌરવ ગાથા સંભળાવી. સમયના પાબંદ રહો. કહેવાતોમાં કહેવાય છે કે સમય મૂલ્યવાન છે, સમય જ નાણું છે, પણ આ નાણાંનો વ્યય વધારે થાય છે તેવું લાગતું નથી. અત્યારના સમયમાં કોઈના પણ સમયની કિંમત પડી નથી, પણ હા, દેશના નાયબ વડાપ્રધાન હોદ્દે બિરાજમાન હોવા છતાં તેઓ દરેકના સમયની કિંમત આપતા હતા. તેઓના આ સમયગાળાનો એક પ્રસંગ છે. તેઓને બંગલે મળવા આવનારાઓની સંખ્યા ખૂબ જ હોય. તેઓને દરેકને સમય આપેલો જોઈએ. આ સમય મુજબ એચવી આયંગર પણ ઓફિસના કામે તેઓના બંગલે મળવા આવ્યા. આયંગર આવ્યા એટલે મણી બહેને દેશી રાજ્યોને રાજપ્રમુખ મળવા આવવાના છે એવું કહ્યું. આયંગરની વાત સાંભળીને આયંગરે નાયબ વડાપ્રધાનશ્રીને કહ્યું, હું બહાર જઈને થોભીશ, તમે તમારું કામ પૂરું કરો, પછી હું આવીશ. આયંગરની વાત સાંભળી તેઓએ કહ્યું, મેં તમને ટાઈમ આપ્યો છે, તેમણે નહીં, તમે તમારું કામ પૂરું કરો. રાજ્ય પ્રમુખ આવ્યા એટલે તેમણે દૂર ખુરશી પર બેસવાનું કહીને પહેલા આયંગર સાથે કામ પૂરું કર્યું. જ્યારે આયંગરે એમ કહ્યું, હવે મારું કામ પૂરું થઈ ગયું છે, ત્યારે તેઓએ રાજ્ય પ્રમુખને બોલાવીને તેમની સાથે વાતચીત શરૂ કરી. આવી રીતે તેઓ જેને જે સમય આપ્યો હોય તેની સાથે તે મળતા જ, તેમાં નાના મોટાનો ભેદ ન રાખતા. તેઓ સમયમાં ખૂબ જ માનતા હતા. ભારત પાકિસ્તાનના વિભાજિત વખતે તેઓને રોજ સવારે 30-40 સમજદારો મળવા આવતા. તેમાંથી તેમને શું કરવું તેની સૂચના આપી દેતા અને તેમાંથી બીજા દિવસે તેમાંથી શું ન થયું તેનો હિસાબ માંગતા હતા. તબિયત સારી ન હોવા છતાં તેઓએ પોતાનું કામ ક્યારેય રોક્યું ન હતું. છેવટે ડૉક્ટરે મનાઈ કરી હોવા છતાં અગત્યના કામ માટે આવનારા અમલદારોને મળવાની ના ન પડતા. સમયની કિંમત સમજનાર અને સમયની કિંમત સમજનાર અને દરેકને ન્યાય આપનારા આપણા બધાના સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આજે તો મોડા જવાની ફેશન થઈ ગઈ છે. વહેલા જવામાં દરેક નાના અનુભવે છે. તેઓ કોઈ રીતે સમજતા નથી હોતા કે પોતાના લીધે બીજાનો કેટલો મૂલ્યવાન સમય બગડે છે. જ્યારે આવું સૌ સમજશે ત્યારે દરેક કામ સમયસર થઈ જશે. અને તે હું સરદારના ચરણોમાં લાખ લાખ વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ. જય હિન્દ, જય ભારત.